નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં બહુ જ મહત્વનો ટોપિક એમએસએમઈ રજિસ્ટ્રેશન લાઈવ તમે કેવી રીતે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાંથી કરી શકો। મિત્રો, એમએસએમઈ શું છે તે અંગેનો વિડીયો અગાઉ મેં બનાવેલો છે। ઉપર આઈ બટન અથવા તો વિડીયો પૂરો થાય ત્યાંથી મળી શકશે તમામ માહિતી તમને। મિત્રો, એમએસએમઈનું ફૂલ ફોર્મ કહી દઉં તમને, માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ એવું એનું ફૂલ ફોર્મ થાય છે। હવે તમારી પાસે કોઈ દુકાન છે, તમે કોઈ ધંધો કરો છો, તમે કોઈ લારી ચલાવો છો, ગમે તે વ્યવસાય કરો છો, નાનું એવું મેન્યુફેક્ચરિંગ કરો છો અથવા તો સર્વિસનું કામ કરો છો, તો તમારી પાસે એમએસએમઈનું સર્ટિફિકેટ હશે તો તમને સસ્તા વ્યાજે લોન મળશે। ખાસ કરીને મિત્રો, ગુજરાત સરકારની અત્યારે 1 લાખ રૂપિયાની સહાયની યોજના છે, આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના। તેના અંતર્ગત જો તમે તે સહાય લેવા માંગતા હોય ને તમારી પાસે એમએસએમઈનું સર્ટિફિકેટ હશે તો સરળતાથી તે તમને સહાય મળી શકશે। સાથે સાથે તમને બીજા સરકારી લાભ પણ મળશે। આ વિડીયોમાં હું તમને બતાવીશ કે 5 જ મિનિટની અંદર તમે લાઈવ એમએસએમઈનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશો। તમારા કોઈ પણ વ્યવસાયનું સર્ટિફિકેટ તેમાં બનાવી શકો અને ડાઉનલોડ કરી શકો છો, તમારી શોપ ઉપર રાખી શકો છો અને આવા લાભ મેળવી શકો છો। મિત્રો, સરકારે 20 લાખ કરોડનું પેકેજ જાહેર કર્યું, તેમાં 3 લાખ કરોડ છે તે એમએસએમઈ માટે ફાળવ્યા છે। તો તમારી પાસે આ સર્ટિફિકેટ હશે તો તે તમામ યોજનાનો લાભ પણ તમને મળશે। અને સાથે સાથે બીજું મોટો ફાયદો એ છે કે આ સર્ટિફિકેટ મેળવવા માટે સરળતાથી એપ્લિકેશન કરી શકો છો। કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના નથી, સિમ્પલ અને સાદું ફોર્મ છે, સરળતાથી ભરી શકશો। A to Z માહિતી આપીશ તો ખાસ મિત્રો વિડીયો અંત સુધી જોજો। તો મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદરથી ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો। તેની અંદર www.google.com ઉપર જાઓ। ગૂગલની અંદર તમારે MSME એટલું લખી એન્ટર આપવાનું છે, એટલે તમારી સામે msme.gov.in ની પહેલી લિંક આવશે આ મુજબની, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો આ કલરનો એરો દેખાય તો એના ઉપર ક્લિક કરો એટલે પોપઅપ મેનુ બંધ થઈ જશે। ત્યારબાદ અહીંયા ક્વિક લિંક્સનો ઓપ્શન છે, એની અંદર તમારે જવાનું છે આધાર, તેની અંદર ઉદ્યોગ આધાર ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર એમએસએમઈ નામનો ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરો। ત્યારબાદ તમારી સામે આ મુજબનો ઇન્ટરફેસ આવશે। અહીંયા મિત્રો તમારે આધાર નંબર નાખવાના છે, જેમના નામની દુકાન છે, જેમના નામનો વ્યવસાય છે તે વ્યક્તિના આધાર નંબર નાખવાના છે। મિત્રો, અહીંયા એક શરત છે, આધાર નંબર સાથે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન હશે તો જ તમે ઓનલાઈન આ એમએસએમઈ અંતર્ગત તમારા દુકાન કે ધંધાને રજિસ્ટ્રેશન કરી શકશો। જો ઓનલાઈન તમારા આધાર સાથે લિંક નહીં હોય મોબાઈલ નંબર તો સૌથી પહેલાં તે તમારે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરાવવો પડશે અથવા તો ઓફલાઈન તમે આ કરાવી શકશો, પણ આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર લિંક હશે તો જ તમે ઓનલાઈન કરાવી શકશો। અહીંયા તમારે ઓનલાઈન આધાર નંબર આપવાના છે। અહીંયા આધાર કાર્ડમાં જેમ નામ છે એ જ નામ તમારે સેમ લખવાનું છે। વેલિડેટ એન્ડ જનરેટ ઓટીપી છે, એના ઉપર ક્લિક કરો એટલે તમારા આધાર કાર્ડમાં રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હશે તેના ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા તમારે આપવાનો છે। ઓટીપી ફિલ કર્યા બાદ વેલિડેટ લખેલું છે એના ઉપર ક્લિક કરો એટલે તમારી સામે અહીંયા જોઈ શકો છો તમે એક નીચે આખું ફોર્મ ઓપન થઈ જશે। હવે અહીંયા ફોર્મની અંદર સૌથી પહેલાં સામાજિક વર્ગ તમે કઈ કેટેગરીમાં છો, જનરલ, SC ST OBC સિલેક્ટ કરવાનું છે। ત્યારબાદ જાતિ પુરુષ સ્ત્રી સિલેક્ટ કરવાનું છે। શારીરિક અપંગતા હોય, વિકલાંગતા હોય તો યસ કરવાનું છે, નહીતર નો રાખવાનું છે। અહીંયા ઉદ્યમ કા નામ, અહીંયા તમારે તમારા વ્યવસાયનું નામ રાખવાનું છે। જો મિત્રો કોઈ તમે વ્યવસાયનું નામ ન હોય તો તમારું પોતાનું નામ પણ અહીંયા લખી શકો છો અથવા તો તમારું નવું વ્યવસાયનું નામ પણ આપી શકો છો। અહીંયા હું મારી શોપ છે એ શોપનું નામ આપી દઉં છું। ત્યારબાદ સંગઠન કે પ્રકાર એના ઉપર ક્લિક કરવાનું છે। અહીંયાથી જો તમારો પોતાનો સ્વતંત્ર વ્યવસાય હોય એકલાનો તો એકલ સ્વામિત્વ, તેમજ અહીંયા અલગ અલગ ઓપ્શન છે, પાર્ટનરશિપ, સહકારી, પ્રાઇવેટ, પબ્લિક કંપની, જે તમારો સોસાયટી ટ્રસ્ટ જે છે અહીંયાથી તે સિલેક્ટ કરી લેવાનું છે। અહીંયા મારી દુકાન છે અને એનું કઢાવવા માગું છું, મારી પોતાની છે એટલે એકલ સ્વામિત્વ પસંદ કરી લઉં છું। ત્યારબાદ પાન નંબર, જો તમારા પેઢી અથવા કંપનીના પાન નંબર હોય તો તે એન્ટર કરી શકો છો અથવા તો તમારા પર્સનલ પણ પાન નંબર એન્ટર કરી શકો છો। ત્યારબાદ અહીંયા તમારે તમારું
ઉદ્યોગનું સરનામું એડ્રેસ છે તે ફિલઅપ કરવાનું છે। અહીં 10 નંબરની અંદર તમારે ઓફિસ અલગથી હોય તો તેનું એડ્રેસ અહીંયા ફિલઅપ કરવાનું છે અને તમારો હાલનું વ્યવસાયનું તમારું શોપનું એડ્રેસ છે તે તમારે અહીંયા ફિલઅપ કરવાનું છે। જો શોપ ન હોય તો તમારું ઘરનું એડ્રેસ પણ તમે ફિલઅપ કરી શકો છો। અહીંયા હું એડ્રેસ આપી દઉં છું। પછી એડ એડ્રેસ ફિલઅપ કરી દો, ત્યારબાદ એડ પ્લાન્ટ લખેલું છે એના ઉપર ક્લિક કરો। ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા પ્લેનેટ એડ થઈ ગયું છે। અહીંયાથી તમારે ઉદ્યમ પ્રારંભ સ્થિતિ એટલે અહીંથી તમારા ઉદ્યોગની શરૂઆત થઈ છે તેની તારીખ નાખવાની છે। મિત્રો, તમારા ઉદ્યોગ અથવા કંપની અથવા શોપનું પાન કાર્ડ હોય એની અંદર તારીખ લખેલી હોય રજિસ્ટ્રેશન, એ જ તારીખ નાખવાની છે। જો પાન કાર્ડ ન હોય તો ગમે તે તારીખ તમે બીજી નાખી શકો છો, પણ એ જ તારીખ પછી ભવિષ્યમાં જીએસટી નંબર આ તે પ્રોસેસ માટે લ્યો તો ઉદ્યોગ શરૂ થવાની તારીખ આજ પછી વાપરવી। અગાઉ જો તમે આ એમએસએમઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો 12 નંબરની કોલમમાં તમે કયા પાર્ટની અંદર આવો છો એ લખવાનું છે, પણ આપણે કરાવ્યું નથી એટલે નથી કરાવ્યું એને ઉપર ટીક કરીશું। અહીંયા હવે બેંકની ડિટેલ ખાસ તમારે એડ કરવાની છે। અહીંયા તમે તમારું કંપનીનું પેટીનું ખાતું હોય તો તેની બેંક ડિટેલ એડ કરી શકો છો, અથવા તો તમારી શોપ હોય પર્સનલ ખાતું પણ તમે તમારા જે તે વ્યક્તિનું પણ એડ કરી શકો છો। અહીંયા આઈએફસી કોડ આપવાનો છે જે તમારા બેંકની પાસબુક ઉપર લખેલો હોય છે અથવા તો ચેક ઉપર પણ લખેલો હોય છે। ત્યારબાદ નીચે ખાતા નંબર છે, અહીંયા એકાઉન્ટ નંબર લખવાના છે। હવે અહીંયા 14 નંબરની અંદર તમારો ધંધો છે ને મેન્યુફેક્ચરિંગને લગતો હોય તો એના ઉપર ક્લિક કરવાની છે, અને જો સર્વિસને લગતો હોય તો એના ઉપર ટિક માર્ક ઉપર ચેકબોક્સમાં ટિક કરવાનું છે। અહીંયા આપણે શોપ છે સર્વિસને લગતી તો સર્વિસ ઉપર ટિક કરીશું। પછી અહીંયા એનઆઈસી કોડ સર્ચ કરવાનો છે, એના ઉપર તમે ક્લિક કરશો અને ગમે તે ટાઈપ કરશો, તમારે જે શોપ કે જે કાંઈનું નામ હશે એ ટાઈપ કરશો તો એ મુજબ સજેશન અહીંયા તમને બતાવશે, તમે જોઈ શકો છો। ત્યારબાદ તમારા ઉદ્યોગની વિગત આપી દો એટલે એડ એક્ટિવિટી ઉપર ક્લિક કરો એટલે તમે જોઈ શકો છો અહીંયા તમારી એક્ટિવિટી એડ થઈ ગઈ છે। અહીંયા કેટલા વ્યક્તિ આ ધંધા સાથે સંકળાયેલા છે, કેટલા કામ કરે છે એની સંખ્યા આપવાની છે, તમારો નિવેશ કેટલો છે, ટોટલ સાધન સામગ્રી તેમજ માલ વસ્તુ થઈને ટોટલ કેટલું રોકાણ છે એની અંદર એ આંકડો લખવાનો છે। અહીંયા તમારે જીઆઈડીસી હોય તો એ સિલેક્ટ કરવાની થશે। ત્યારબાદ નીચે સબમિટનું બટન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા તમારે આપવાનો છે। ત્યારબાદ અહીંયા જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા ફિલઅપ કરવાના છે એટલે તમારી સામે એક મેસેજ આવે છે ઉદ્યોગ આધાર સક્સેસફુલી છે, તમારો નંબર આ છે તો આ નંબર તમારે ખાસ નોંધી લેવાનો છે, કોપી મારીને આ નંબરની નોંધ કરી લેવાની છે। ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરો એટલે તમારી સામે માત્ર 5 મિનિટની અંદર તમારું સર્ટિફિકેટ એમએસએમઈનું બની જશે। અહીંયા તમે જોઈ શકો છો, એની અહીંયા નીચેથી તમે પ્રિન્ટ પણ કાઢી શકો છો। મિત્રો, આ રીતે તમારા ઉદ્યોગનું તમે ગમે તે શોપ કે તમારો નાનો એવો વ્યવસાય હોય તો તેનું એમએસએમઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરી શકો છો અને સરકારી લાભ મેળવી શકો છો। તો મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।